हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज આપણે બનાવીશું મેંગો કસ્ટર્ડ અને મેંગો કસ્ટર્ડ પુડિંગ। તો આજે આપણે કસ્ટર્ડનો બેઝ બનાવીને બે રેસીપી બનાવીશું। એક મેંગો કસ્ટર્ડ બનાવીશું અને બીજી મેંગો કસ્ટર્ડ પુડિંગ બનાવીશું। મેંગો કસ્ટર્ડ બનાવવા માટે આપણે 1 લીટર દૂધ લીધું છે। દૂધને આપણે એકદમ સારી રીતે ગરમ કરી લીધું છે। એક બોઇલ આવે ત્યારબાદ તેમાં આપણે હાફ કપ ખાંડ એડ કરશું। ખાંડ આપણે કેરી કેટલી મીઠી છે તે પ્રમાણે એડ કરવાની છે। હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને દૂધમાં એડ કરવા માટેનો કસ્ટર્ડ પાવડરનો ઘોલ તૈયાર કરી લેશું। તો આપણે આ રીતે 3 ચમચી વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે। તેમાં આપણે દૂધ એડ કરીને એકદમ સારી રીતે ઘોલ બનાવી લેશું। તેમાં લમ્સ ન રહે તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે। तो આપણે કસ્ટર્ડ પાવડરનો ઘોલ તૈયાર છે, તેને આપણે દૂધમાં એડ કરી દઈશું। કસ્ટર્ડ પાવડર તળિયે બેસી જાય છે તે માટે તેને આપણે ફરી એકવાર હલાવીને દૂધમાં એડ કરી દઈશું। તો આપણે કસ્ટર્ડ પાવડરનો ઘોલ થોડો થોડો એડ કરતા જઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરતા જઈશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને આપણે તેને થોડું ઘટ થવા દઈશું। 3 થી 4 મિનિટ પછી આપણે દૂધ આ રીતે સરસ ઘટ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડુ થવા રાખી દઈશું। તો આપણું કસ્ટર્ડ થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે કેરીનો પલ્પ બનાવી લેશું। તો આપણે આ રીતે 2 કેસર કેરી લીધી છે, તેની આપણે છાલ કાઢીને ટુકડા કરી લેશું। તો આપણે આ રીતે થોડા મોટા અને નાના ટુકડા કરી લીધા છે। નાના ટુકડા આપણે ગાર્નિશ માટે યુઝ કરશું અને મોટા ટુકડાનો આપણે પલ્પ બનાવી લેશું। તો આપણે મિક્સર જારમાં આ રીતે મોટા ટુકડા લઈ લેશું। તેમાં આપણે દૂધ કે પાણી એડ કર્યા વગરનો પલ્પ બનાવી લેવાનો છે। તો આપણે આ રીતે એકદમ સ્મૂથ પલ્પ તૈયાર કરી લીધો છે। તો આપણો કસ્ટર્ડ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તેમાં આપણે બનાવેલો કેરીનો પલ્પ એડ કરી દઈશું। એકદમ સારી રીતે કસ્ટર્ડ અને મેંગોના પલ્પને મિક્સ કરી લેશું। તો આપણો મેંગો કસ્ટર્ડ તૈયાર છે, તેને આપણે બાઉલમાં કાઢી લેશું અને તેને ફ્રીજમાં ઠંડુ થવા રાખી દેશું। તો આપણે આ મેંગો કસ્ટર્ડમાંથી 2 રેસીપી બનાવશું। તો આપણે પહેલાં મેંગો કસ્ટર્ડ પુડિંગ બનાવી લેશું। તો આપણે મેંગો કસ્ટર્ડ પુડિંગ બનાવવા માટે આ રીતે કાચનું કન્ટેનર લીધું છે, તમે કોઈ પણ વાસણમાં આ રીતે પુડિંગ બનાવી શકો છો। તો આપણે આ રીતે બેકરીમાં રસ્ક મળે તે લીધી છે, તેને આપણે દૂધમાં ડીપ કરીને કન્ટેનરમાં ગોઠવતા જઈશું। તેને આપણે જાજીવાર દૂધમાં નથી રાખવાની, એક બંને સાઈડ ડીપ કરીને તેને તરત જ આપણે કન્ટેનરમાં ગોઠવવાની છે। તો આપણે આ રીતે લાઈન કરતા જઈશું। તો આપણે કન્ટેનરમાં સમાય તે રીતે આપણે રસ્ક ગોઠવી દીધી છે। હવે આપણે આ લાઈન કરેલી રસ્ક ઉપર ઠંડો થયેલો મેંગો કસ્ટર્ડ એડ કરશું। તો આપણે આ રીતે બધી રસ્ક કવર થઈ જાય તે રીતે આપણે કસ્ટર્ડ એડ કરવાનો છે। ત્યારબાદ તેના પર આપણે કેરીના ટુકડા એડ કરશું। તો આપણે આ રીતે કેરીના ટુકડા ગોઠવી દીધા છે। હવે આપણે આ રીતે વ્હીપિંગ ક્રીમ લીધું છે, તેને આપણે હલકું વ્હીપ કરી લીધું છે। તેને આપણે પાઇપિંગ બેગમાં ભરીને ઉપર આ રીતે લાઈન કરી દઈશું। જો તમારે આ વ્હીપિંગ ક્રીમની જગ્યાએ અમૂલ ફ્રેશ ક્રીમ લેવું હોય તો તે પણ લઈ શકાય। જો અમૂલ ફ્રેશ ક્રીમ લીધું હોય તો તેને ડાયરેક્ટ જ આપણે મેંગો કસ્ટર્ડમાં મિક્સ કરી દેવાનું છે અને ત્યારબાદ તેની લેયર કરવાની છે। હવે આપણે વ્હીપિંગ ક્રીમ આ રીતે લાઈન થઈ જાય ત્યારબાદ તેના પર આપણે ફરી પાછું મેંગો કસ્ટર્ડનું લેયર કરશું।
હવે તેના પર આપણે ફરી પાછું વ્હીપિંગ ક્રીમની લેયર કરી દઈશું. હવે આપણે મેંગો કસ્ટર્ડ પુડિંગ તૈયાર છે. તેને આપણે કેરીના નાના ટુકડા અને બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરશું. હવે આપણે બીજી રેસીપી મેંગો કસ્ટર્ડ બનાવી લેશું. તો આપણે આ રીતે મેંગો કસ્ટર્ડનો બેઝ છે તેને આપણે વધારે ક્રીમી બનાવવા માટે 2 ચમચી વ્હીપિંગ ક્રીમ એડ કરશું. ક્રીમ અને મેંગો કસ્ટર્ડને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે તૈયાર થયેલા મેંગો ક્રીમી કસ્ટર્ડને આપણે બાઉલમાં સર્વ કરી લેશું. તેના ઉપર આપણે 1 ચમચી વ્હીપિંગ ક્રીમ એડ કરશું. હવે તેને આપણે કેરીના નાના ટુકડા અને બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરશું. તો આપણું ઠંડુ ક્રીમી મેંગો કસ્ટર્ડ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મેંગો કસ્ટર્ડ પુડિંગ અને ક્રીમી મેંગો કસ્ટર્ડની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.